આપણી લાગણી અનુભવીએ છીએ. અ વોર્મ વેલકમ ટુ ઓલ ઓફ યુ એટ પાન પરિવાર. આતિથ્યમ શિવ પૂજનમ નિત્યમ મિષ્ટાન પાનમ ગૃહે સાધોઃ સંગમ ઉપાસ્તેહી તસ્ય ધન્યો ગૃહસ્થાશ્રમ. પાન પરિવારની ચિરંજીવી પ્રિયા અને સંતોકી પરિવારના ચિરંજીવી ગૌતમના વિવાહ સંસ્કારની પૂર્વ સંધ્યાએ મહેંદી રસમ અંતર્ગત આપના માટે લાવ્યા છીએ 16 શણગાર. વૈદિક દ્રષ્ટિએ અને શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ 16 શણગાર અતિ મહત્વના મનાય છે. 16 સંસ્કાર નવ ભાવ અને નવ રસની સાથે સાથે શુભ પ્રસંગોએ 16 શણગારનું અનેરું મહત્વ છે. વિસરાતી જતી પરંપરાઓ અને લુપ્ત થતા જતા લાગણીના બંધનોને ફરી ઢંઢોળવાનો એક વિનમ્ર પ્રયાસ એટલે 16 શણગાર. પરંપરાઓને મૂર્તિમંત સ્વરૂપ આપવા માટે તેની પ્રસ્તુતિને લઈને આવે છે એક ગુડ્ડો અને એક ગુડ્ડી. આવો માણીએ 16 શણગાર. અરે ઓ ગુડિયા રાની, અરે ગુડ્ડી દેવી, ખરા છો તમે તો? અત્યારથી આટલા ઉત્સાહમાં છો તો પરિણય ઓછો વખતે તો આનંદ નું ઘોડાપુર આવશે, બરાબર ને? અરે આમ જુઓ રાની, કેટલા બધા લોકો આપણને જોવા એકઠા થયા છે, ચાલો તેમનો આદર કરીએ. તમારે જે પીરસવું હોય તે પીરસો નિરાતે. મને તો ક્યારની એ સામેથી ભોજન ની સુગંધ આવતી હતી ને, અને પીરસણી આવું પીરસતા હતા એટલે મેં તો જમી લીધું છે, અને હવે તો હું આ ચાલ્યો. ચોકલેટ લાઈમ જ્યુસ આઈસ્ક્રીમ તો પ્રિયા ગુડિયા ખિલાને મેરી સહેલિયા. ચોકલેટ લાઈમ જ્યુસ આઈસ્ક્રીમ તો પ્રિયા ગુડિયા ખિલાને. અરે મારા રાજાજી, એ રાજાજી સાંભળો તો ખરા, તમે મને કહ્યું હતું ને કે મેં એક સ્ક્રિપ્ટ બનાવી છે. અરે હા, એ તો સાવ ભૂલાઈ જ ગયું. આપણે એક રાજકુમારી, એક રાજકુમાર, સુંદર એવી, નાની એવી, પ્યારી એવી વાર્તા બનાવી હતી, ખરું ને? હા હા હા, બસ એ જ. તો ચાલો શરૂ કરીશું. એમાં એવું થયું કે ભગવાન અને પવનદેવ ને વિચાર આવ્યો
કે ગત જન્મોના પુણ્યને લીધે આ બંને એટલે કે રાજકુમાર અને રાજકુમારી એકબીજા માટે સર્જાયા હોય એવું લાગે છે. તો તેમને પણ આ જન્મમાં વિવાહ સંસ્કારથી અભિભાવિત કરીએ. પછી તો ભગવાન અને પવન દેવે